આજે આપણે લગ્ન પ્રસંગમાં બનતી ગુજરાતી ખાટી મીઠી દાળ બનાવીશું। તો એના માટે 1 કપ જેટલી તુવેરની અડધો કપ જેટલા તુવેરની દાળને કુકરમાં 3 થી 4 વિસલ કરી લીધી છે। તમે જોઈ શકો છો કે આપણી દાળ સરસ મેશ થઈ જાય એ રીતે બફાઈ ગઈ છે। હવે એમાં થોડું પાણી એડ કરી દઈશું અને સાથે અડધું સમારેલું ટામેટું એડ કરી દઈશું। ઘરમાં બાળકો ટમેટું ના ખાતા હોય તો આ રીતે ટમેટું પહેલાં એડ કરી દેવાનું અને કલર માટે ચપટી હળદર એડ કરી દઈશું। હવે આ દાળમાં બ્લેન્ડર ફેરવી દઈશું। આ રીતે પહેલેથી ટામેટું એડ કરી અને બ્લેન્ડર ફેરવવાથી ટામેટું દાળમાં મિક્સ થઈ જશે। અને તમે દાળને બાફવામાં હળદર એડ ના કરી હોય તો આ સમયે હળદર એડ કરી અને બ્લેન્ડ કરી દેવાનું। હવે દાળના વઘાર માટે એક કડાઈમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું। આ દાળમાં આપણે કોઈ પણ સૂકા મસાલા કે ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો, એમનેમ પણ એકદમ સરસ ખાટી મીઠી અને ટેસ્ટી બનશે। ગરમ તેલમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને સાથે અડધી ચમચી જેટલી મેથી એડ કરીશું। સાથે 1 તમાલપત્ર અને 1 સૂકું લાલ મરચું એડ કરીશું। અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું। તીખાસ માટે 1 લીલા મરચાંને આ રીતે કટ કરીને રાખ્યું છે તે એડ કરી દઈશું। મરચું તેલમાં સંતળાઈ જાય ત્યારબાદ આપણે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને રાખ્યો છે તે એડ કરી દઈશું અને એને પણ સાતળી લઈશું। હવે આ વઘારમાં આપણે બ્લેન્ડ કરી અને રાખેલી દાળ એડ કરી દઈશું। ફ્રેન્ડ્સ, જો તમે મારા ગુજરાતી સ્ટાઇલથી દાળ ભાતની રેસીપીનો વિડીયો ના જોયો હોય તો એની લિંક આ વિડીયોના એન્ડ સ્ક્રીનમાં મળી જશે, તો એ જોવાનું ના ભૂલશો। બધી દાળ કડાઈમાં એડ કરી દીધા બાદ આ દાળ ઘાટી હોવાથી 1 કપ જેટલું પાણી કુકરમાં એડ કરી અને એમાં મિક્સ કરી એડ કરી દઈશ। ગુજરાતી દાળ મોટે ભાગે થોડી ઘાટી હોય છે, માટે ઓછું પાણી એડ કરવું। હવે આ દાળમાં મસાલા કરી લઈએ, તો એના માટે ચપટી હળદર એડ કરીશું, સાથે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું। મીઠા લીમડાના પાન હું વઘારમાં એડ કરવાનું ભૂલી ગઈ, માટે અત્યારે એડ કરીશ। સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું। દાળ બાફતી વખતે પણ મેં થોડું નમક એડ કર્યું હતું, એટલે અત્યારે મસાલાના ભાગનું નમક એડ કરીશ। હવે બધી વસ્તુને દાળ સાથે બરાબર મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી અને આપણે દાળમાં એક ઉભરો આવવા દઈશું। દાળમાં એક ઉભરો આવે છે ત્યાં સુધીમાં આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈએ। તો ફ્રેન્ડ્સ, લગભગ 3-4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે દાળમાં ઉભરો આવી ગયો છે। હવે ચમચાની મદદથી દાળ એકવાર ચલાવી અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને સ્લો ફ્લેમ પર મેં અહીં 3 ચમચી જેટલો આંબલીનો પલ્પ કાઢીને રાખ્યો છે તે એડ કરી દઈશું। જો તમે આંબલી ના ખાતા હોય તો એના બદલે 1 આખા લીંબુનો રસ એડ કરી દેવો। હવે 2 મોટી ચમચી જેટલો દેશી ગોળ એડ કરું છું। આ દાળમાં ખાંડને બદલે ગોળનો જ ઉપયોગ કરવો। ગુજરાતી દાળમાં હંમેશા આંબલીનો પલ્પ અને ગોળનો ઉપયોગ કરવામાં આવે છે, એનાથી દાળનો ટેસ્ટ એકદમ સરસ અને ખાટો મીઠો આવશે। હવે લો ફ્લેમ પર આ દાળને 10 થી 12 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું, એનાથી દાળ ઘાટી અને કલર સરસ આવશે। આ દાળ જેમ લો ફ્લેમ પર વધારે બોઇલ થશે એમ એનો ટેસ્ટ સરસ આવશે। તો હવે આપણી દાળ ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે। તો હવે એમાં ગરમ મસાલો નાખ્યા વગર ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। આ ગરમ દાળને ભાત સાથે સર્વ કરીશું। ફ્રેન્ડ્સ, જો તમને મારે આ દાળની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કુક હેલ્ધી।